હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ કેસર પિસ્તા પેંડા. આ પેંડા દેખાવમાં અને ટેસ્ટમાં એકદમ સરસ કંદોઈની દુકાને મળે તેવા છીએ. હવે બજારમાંથી પેંડા લેવાની કોઈ જ જરૂર નથી. તો તહેવાર પર બનાવવા હોય તો આ બેસ્ટ રેસીપી છે. તો ચલો મારી સાથે સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલા સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે પેનમાં 3 ચમચી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે 1 કપ દૂધ ઉમેરીશું. દૂધ અને ઘીને ગરમ કરી લઈએ અને મિક્સ કરી લઈએ. આપણે આ પેંડા મિલ્ક પાવડરમાંથી બનાવીશું એટલે મિલ્ક પાવડર ઉમેર્યા પહેલા દૂધને ગરમ કરવું ખૂબ જ જરૂરી છે. દૂધ સાધારણ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. અને હા, આજે આપણે કેસર પિસ્તા ફ્લેવરના પેંડા બનાવવાના છીએ એટલે 1 ચપટી કેસર ઉમેરીશું. કેસરને દૂધ સાથે 2 મિનિટ જેવું મિક્સ કરીશું એટલે થોડી જ વારમાં કેસર તેનો કલર છોડી દેશે. પણ ખાલી એકલા કેસરથી પેંડાનો કલર સારો નથી આવતો. તો એકદમ સરસ કેસરી કલર આવે તેના માટે ચપટી ઓરેન્જ ફૂડ કલર ઉમેરીશું. ફૂડ કલર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, ના ઉમેરવો હોય તો સ્કીપ કરી દેવાનું. હવે આપણે 2 કપ મિલ્ક પાવડર ઉમેરવાનો છે. તો મિલ્ક પાવડર ઉમેર્યા પહેલા તેમાં 1 ચમચી ઘી નાખીને ઘીને મિલ્ક પાવડરમાં મિક્સ કરી લઈએ એટલે મિલ્ક પાવડરને દૂધમાં નાખવાથી લમ્સ ના થાય. હવે ઘી અને મિલ્ક પાવડર સારી રીતના મિક્સ થઈ જાય પછી તેને દૂધમાં ઉમેરી દઈએ. અત્યારે ગેસની ફ્લેમ બંધ છે. વજનમાં જોઈએ તો 200 ગ્રામ મિલ્ક પાવડર છે. તેને દૂધમાં સારી રીતના મિક્સ કરી લઈએ. આ રીતના સ્પેચ્યુલાથી મિક્સ કરીશું. સહેજ પ્રેસ કરતા જઈશું એટલે લમ્સ નહીં બને. ગેસની ફ્લેમને બંધ રાખીને સારી રીતના મિક્સ કરી લઈએ. 2-3 મિનિટમાં તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને ફ્લેમ એકદમ લો જ રાખીશું. આપણે દૂધ અને મિલ્ક પાવડરને મિક્સ કરીને તેનો માવો બનાવવાનો છે તો તેને લો ફ્લેમ પર જ સતત હલાવતા રહીશું. તમે જુઓ થોડી જ વારમાં રબડી જેવી થિકનેસ આવી ગઈ છે. માવો બનતા 3 થી 4 મિનિટનો ટાઈમ લાગશે, વધારે નહીં લાગે. સતત હલાવતા રહેવાનું એટલે નીચે ચીપકે પણ નહીં અને એકદમ સરસ સ્મૂથ માવો તૈયાર થાય. થોડી વાર થશે એટલે માવો પેનથી છૂટો પડવા લાગશે, પણ હજુ આપણે થોડી વાર હલાવીશું. આ સ્ટેજ પર તમારે ખાંડ ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો, પણ આ સ્ટેજ પર ખાંડ ઉમેરવાથી ખાંડનું ફરી પાછું પાણી થશે અને ફરી તે પાણીને બાળવું પડશે. તે પાણીને બાળીએ એટલે પેંડા થોડા ચીકણા અને ચવડ થઈ જશે, એટલા માટે અત્યારે ખાંડ નહીં ઉમેરીએ. હવે આપણો માવો બનીને તૈયાર થઈ ગયો છે, પણ આને આપણે બિલકુલ ઠંડો થવા દઈશું. તો તેને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. માવો આપણો સારી રીતના ઠંડો થઈ ગયો છે. હવે આપણે તેમાં અડધો કપ દળેલી ખાંડ ઉમેરીશું. વજનમાં જોઈએ તો 70 ગ્રામ જેટલી છે. અને હા, ખાંડને દળીને પછી તેને ચાળણા વડે ચાળીને જ ઉપયોગમાં લેવાની, એટલે કોઈ કણી હોય તો તે ચડાઈ જાય અને તમારા પેંડા સરસ સ્મૂથ તૈયાર થાય.
મિલ્ક પાવડર થોડો સ્વાદમાં ગળ્યો તો હોય જ છે, એટલે ધ્યાન રાખીને ખાંડ ઉમેરજો. બસ પેંડા માટેનું મિક્સર તૈયાર છે. પેંડાનો શેપ આપવા માટે હું તમને 2 રીત બતાવીશ. તો તમારે જેવડી સાઈઝના પેંડા કરવા હોય તેટલું મિક્સર હાથમાં લઈને પછી તેને બંને હાથની હથેળીથી મસળીને થોડો રાઉન્ડ શેપ આપી દઈએ. અને પછી તેને બહાર જેવો લુક આપવા માટે તેની સપાટીને આ રીતે પ્લેટમાં થોડી વાર ફેરવીશું. એટલે સરસ ડિઝાઇન થઈ જશે. એટલે આપણે બીજી કોઈ ડિઝાઇન કરવાની જરૂર નહીં પડે. તમે જુઓ છે ને, એકદમ સરસ ટેક્સચર, લુક પણ એટલો સરસ આવ્યો છે અને ડિઝાઇન પણ સરસ આવી છે. હવે બીજી રીત એ છે કે તમારે કોઈ એક મોટી ચમચી લઈ લેવાની અને તેમાં મિક્સર ભરીને પેંડા બનાવશો એટલે બધા જ પેંડા એક સરખા તૈયાર થશે. તો આ જ રીતના બધા જ પેંડા તૈયાર કરી લઈએ. હવે આપણે કેસર પિસ્તા પેંડા બનાવ્યા છે એટલે તેને પિસ્તાની કતરણથી સજાવીશું. તો તૈયાર છે આપણા કેસર પિસ્તા પેંડા. તો ફ્રેન્ડ્સ, 200 ગ્રામ મિલ્ક પાવડર અને 1 કપ દૂધમાંથી 350 ગ્રામ જેટલા પેંડા તૈયાર થાય છે અને એ પણ કેમિકલ વગરના પૂરી શુદ્ધતા સાથે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.